ખબરોમાં આગળ વધતા વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના ખંભાળિયા અને લીમડી હાઈવે પર દ્વારિકા નજીક દત્રાણા જવાનપર ગામ વચ્ચે ઇમરજન્સી લેન્ડિંગ એર સ્ટ્રીપ બનાવાશે. જેની વિગત જાણવા માટે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયાનો ખાસ વાતચીતમાં જાણવાનો અહેવાલ અને પ્રસારિત કરવામાં આવ્યો છે. માલસામાન તથા જીવન જરૂરિયાત અને ચીજવસ્તુના પરિવહન તથા સૈન્ય સંચાલન માટે સડક અને રેલ માર્ગોનો મુખ્ય આધાર છે. ત્યારે કુદરતી આફતો તથા તાકીદના પ્રસંગે સડક અને રેલમાર્ગ ખોરવાઈ જાય તેવામાં માત્ર હવાઈ માર્ગ આખરી વિકલ્પ બની રહે છે. જેમ કે ભૂકંપ જેવા પ્રસંગે જ્યારે તાકીદે સહાય પહોંચાડવી હોય તો હાઈવે સેવા જ વિકલ્પ હોય છે. સીધી વાતચીત છે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની, આવો સાંભળીશું. ये एक एयर स्ट्रिप परियोजना है जो कि गुजरात में बहुत ही एडवांस्ड स्टेज में हम लेकर आ रहे हैं और मैं आदरणीय मंत्री श्री से अनुरोध करूंगा कि वो इसके अनाउंसमेंट और इसके लिए शुरुआत करने के लिए और आप लोगों के लिए वीडियो शुरू करने के लिए मुझे निर्देशित करें. ठीक है, धन्यवाद सर. ये हमारी एक परियोजना है एयर स्ट्रिप की, जिसका कि बेसिक डिटेल्स आपको इस वीडियो से मिलेगी. इसके बाद अगर आप कोई प्रश्न पूछना चाहें या कुछ क्वेरी हो तो आप बता सकते हैं. रेल, वायु और जल परिवहन जैसे अन्य परिवहनों को भी ठीक से चलाने में सड़कें बड़े प्रोत्साहन के रूप में कार्य करती हैं. लेकिन प्राकृतिक आपदा के समय सड़क एवं रेल परिवहन बाधित होते हैं, तब केवल वायु परिवहन तेज और सटीक परिवहन बचता है. पर्याप्त लैंडिंग सुविधाओं की कमी के कारण भारत में एक्सेसिबिलिटी काफी सीमित है. प्राकृतिक आपदाओं या स्वयं परिचालन के मामलों में एवं राहत सामग्री की त्वरित आपूर्ति केवल तभी संभव है जब विमानों के लिए पर्याप्त लैंडिंग सुविधाएं उपलब्ध हों. प्रोजेक्ट भारत माना के अंतर्गत गुजरात में सबसे पहला और भारत में दूसरा आपातकालीन लैंडिंग एयर स्ट्रिप का निर्माण शुरू किया गया है जो पश्चिमी गुजरात के द्वारिका जिले के खंभालिया लीमड़ी नेशनल हाईवे पर जुवानपुर और दत्राणा गांव के पास NH-151A पर है. आपातकालीन लैंडिंग सुविधा के लिए बनाए जा रहे एयर स्ट्रिप को मीडियम बिजली के खंभे और अन्य कोई निर्माण से बाधा मुक्त किया जाएगा ताकि वो हवाई मंजिल जैसी एयर स्ट्रिप बन सके. इसके साथ दोनों छोर पर बैरियर का भी निर्माण किया जाएगा. आपातकालीन स्थिति में ये बैरियर बंद करवा दिए जाएंगे ताकि ट्रैफिक को रोका जा सके. बैरियर बंद होने के बाद विमान को लैंड किया जाएगा. अपने आप में पहले से नई परियोजना में ये सुनिश्चित किया गया है कि ये इमरजेंसी लैंडिंग एयर स्ट्रिप बहुउद्देशीय एवं आधुनिक होनी चाहिए. इस इमरजेंसी लैंडिंग एयर स्ट्रिप में 60 मीटर की लेन में दोनों साइड को 33 मीटर रिजिड पेवमेंट भी शामिल होगा. इस इमरजेंसी लैंडिंग एयर स्ट्रिप की कुल लंबाई 4.7 किलोमीटर है जिसमें दो साइड बैरियर, 4 हवाई यान पार्किंग क्षेत्र और एयर ट्रैफिक कंट्रोल प्रिंट भी शामिल है. जहाँ प्राकृतिक आपदा की संभावना ज्यादा है और जहाँ हेलीकॉप्टर या विमान की सहायता के बिना राहत कार्य नहीं किया जा सकता है, ऐसे भूभागों में इमरजेंसी लैंडिंग की सुविधा अनिवार्य है. गुजरात का ये विस्तार समुद्र तट के नजदीक है एवं भारत की पश्चिमी सीमा के पास. अपने स्थान के कारण ये सुविधा रणनीतिक रूप से उपयुक्त भी है और इस परियोजना से वायुसेना की ताकत भी बढ़ेगी. परियोजना को एक वर्ष में पूर्ण करने का आयोजन है. दोस्तों, सवंत 2075 ना नवा वर्ष निमित्ते आपने सौ मिल्या छे. त्यारे नवो वर्ष आपना माटे, आपना परिवार माटे अने आप ज्या त्या काम करी रह्या छो ते काम खूब यशस्वी निवडे एवी हूँ दिलपूर्वक शुभेच्छाओं पाठवु छु अने आपना उज्ज्वल भविष्य माटे शुभकामनाओ पण करू छु. નવા વર્ષ નિમિત્તે જ્યારે આપણે મળ્યા છીએ ત્યારે મારા વિભાગ દ્વારા
આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આગળ પણ વધી રહ્યો છે, દેશ બદલી ભી રહ્યો છે. મેરા દેશ બદલ રહા હૈ, મેરા દેશ આગે બઢ રહા હૈ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર મે ભારતે અત્યારે રોડ સેક્ટરમાં ખૂબ ગતિથી હરણફાળ ભરી છે. અમારી સરકાર બની ત્યારે વિરાસતમાં અમને 92,000 કિલોમીટર નેશનલ હાઈવે મળ્યા હતા. 2022 સુધીમાં આદરણીય નરેન્દ્રભાઈએ નિર્ણય કર્યો કે બીજા નવા 1,00,000 કિલોમીટર નેશનલ હાઈવે ઉમેરવા છે. મને કહેતા ખુશી થાય છે કે અત્યારે 38,000 કિલોમીટર નેશનલ હાઈવે બની ચૂક્યા છે. 53,000 કિલોમીટર નેશનલ હાઈવે ઓનગોઈંગ છે અને 2022 સુધીની અંદર અમે 1,00,000 કિલોમીટર નવા નેશનલ હાઈવે બનાવી દઈશું. નેશનલ હાઈવે રોડ કનેક્ટિવિટી, રેલ કનેક્ટિવિટી, પોર્ટ કનેક્ટિવિટી અને એર કનેક્ટિવિટી આ 4 ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર છે. એમાં વિશ્વ કક્ષાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણા દેશની અંદર ખડું થાય એના માટે અમે કામ કરી રહ્યા છીએ. જેના ભાગરૂપે આપે સૌએ હમણાં જોયું એમ ગુજરાતની અંદર દ્વારકા લીમડી નેશનલ હાઈવે પર દાત્રાના જવાન પર, દાત્રાના ગામ છે, દાત્રાના જવાન પર આ બંને ગામની વચ્ચે આપણે નેશનલ હાઈવે પર એક એર ટ્રીપ બનાવી રહ્યા છીએ. આ એર ટ્રીપની લંબાઈ એ 5 કિલોમીટર જેટલી હશે, 60 મીટર એમની પહોળાઈ હશે, 4 પાર્કિંગ હશે અને 1 એર ટ્રાફિક કંટ્રોલ ટાવર પણ હશે. આ પ્રકારની ફેસિલિટી ઊભી થવાથી રાજ્યની અને દેશની અંદર, વિશ્વની અંદર આ પ્રકારની સુવિધાઓ ડેવલપ્ડ કન્ટ્રીની અંદર છે એ જ પ્રકારની સુવિધા નેશનલ હાઈવે ઉપર આપણા દેશની અંદર પણ ઊભી થશે. આનું ખૂબ મહત્વ હોય છે. કોઈ પણ પ્રકારનું ડિઝાસ્ટર હોય, કોઈ મેડિકલ ઇમરજન્સી હોય, કોઈ કુદરતી આપત હોય, આપણે ખંભાળિયા જ્યાં આપણે એ ટ્રીપ બનાવી રહ્યા છીએ સમુદ્ર તટથી નજીક છે, સુનામી જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ હોય યા તો કોઈ પણ પ્રકારની કુદરતી આપત્તિ હોય, એ દ્રષ્ટિએ ગુજરાત એ સરહદી રાજ્ય છે. તો કૂટનૈતિક દ્રષ્ટિએ પણ આમનું ખૂબ જ મહત્વ છે. આ એર ટ્રીપ બાંધવાનું કામ આપણે લગભગ જાન્યુઆરી મહિનાની અંદર ચાલુ કરી દઈશું. એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટે ભોપાલ ફાઇલ ગઈ છે. લગભગ ડિસેમ્બરના પહેલા વીકની અંદર મિટિંગની અંદર એ ફાઇલ ક્લિયર પણ થઈ જશે. એની ઔપચારિકતા બધી પૂરી કરી દેવામાં આવી છે. જાન્યુઆરી મહિનાની અંદર આપણે આ એર ટ્રીપ બનાવવાનું ચાલુ પણ કરી દઈશું. ભારતમાલા યોજના અંતર્ગત સમગ્ર દેશની અંદર આ પ્રકારની 10-11 એર ટ્રીપ બનાવવાનું આયોજન કર્યું છે. એમાં ગુજરાતની અંદર પણ એર ટ્રીપ બની રહી છે અને સૌથી પહેલું કામની શરૂઆત એ ગુજરાતની અંદર આ પ્રકારની એક વિશિષ્ટ એર ટ્રીપ બનાવી અને આ યોજનાનો પ્રારંભ થશે. દોસ્તો, મને એ વાતની ખુશી છે કે આ પ્રકારની વ્યવસ્થા માત્ર ડેવલપ્ડ કન્ટ્રીમાં જ છે અને એ પ્રકારની ફેસિલિટી સુવિધા એ આપણા દેશની અંદર પણ અને એમાં પણ ખાસ કરીને ગુજરાતમાં ઊભી થઈ રહી છે. ત્યારે તમે અને હું ભવિષ્યની અંદર આ વ્યવસ્થાનો ઉપયોગ કરી અને રાજ્ય અને રાષ્ટ્ર એ સલામત બનશે, સમૃદ્ધ બનશે. ડિઝાસ્ટર જેવી સ્થિતિની અંદર આપણને પહોંચી વળવામાં પણ આ પ્રકારની એર ટ્રીપ એ ખૂબ જ ઉપયોગી થશે. ધન્યવાદ.